नमस्कार मित्रों, स्वागत है तुम्हारे गुजरात माहिती यूट्यूब चैनल में। आज तमाम मोटा समाचारों में आगे बढ़ता पहला जो तुम मेरी चैनल में नवा छो तो नीचे लाल कलर नो सब्सक्राइब बटन आपेलू है तेने दबाई ने बाजू में रहेला घंटड़ी बटन ने पण दबाई देजो जेथी मारा आवनारा तमाम वीडियो नी माहिती तमारा सुधी पहुंचे शके। आजना सौथी पहला समाचार विषे वात करी तो आज बीजा दिवसे राज्य में मावठू वरस्यो छे। राज्य में मावठा ने आगाही वच्चे सतत बीजा दिवसे वरसाद वरसी रह्यो छे। राज्य में अमदावाद सहित मोटाभागना शहरों में वरसाद जोवा मळी रह्यो छे। पाटण जिल्ला में मोड़ी रात थी ज मावठा नी शुरुआत थई हती। जिल्लाना सात तालुकाओं में गाजवीज साथे कमोसमी वरसाद वरस्यो हतो। जारे राजकोटना गोंडल में मधराते कमोसमी वरसाद पड़ियो हतो। बनासकांठाना काकरेज में तेमज थरा में मावठू थयुं छे। राजकोट जिल्लाना उपलेटा में कमोसमी वरसाद पड़ियो छे। जारे सुरेन्द्रनगर जिल्लाना छोटेला अने छोड़ाबाद थान में पण वरसाद पड़ियो छे। बनासकांठाना वातावरण में पण पलटो आव्यो हतो। काकरेज सिहोरी भीलडी विस्तार में वरसाद वरस्यो हतो। जो कि कच्छ जिल्लाना वातावरण में पण पलटो आव्यो हतो। पूर्व कच्छ में वातावरण में पलटो आव्यो हतो। रापरना भीमासर में वरसादी झापटा पड़िया छे। ते सिवाय राज्यना अन्य छूटाछवाया विस्तारों में पण वरसादी झापटा पड़िया हता। त्यारबाद महत्वना समाचार विषे बात करी तो स्पर्धात्मक परीक्षानुं पेपर आजे फूट्यो छे, जेना कारणे उम्मेदवारों रजळ्या हता। गुजरात में फरी एक वार बेरोजगारोनुं किस्मत फूट्यो छे। जुनियर क्लार्कनुं पेपर आजे परीक्षा पहला ज फूटता परीक्षा रद्द कराई हती। गुजरात में जुनियर क्लार्कनी परीक्षा रद्द थई जवाना कारणे आजे 9.5 लाख थी पण वधारे उम्मेदवारो रजळी पड्या हता। अमदावाद भावनगर अने राजकोट सहित जिल्लाओं में दूर दूर थी उम्मेदवारो परीक्षा केन्द्र पर पहुंचा हता। जो कि त्यारबाद पेपर फूटी जवाना कारणे परीक्षा रद्द करवी पड़ी हती। जुनियर क्लार्कनी परीक्षा रद्द थता गुजरातना मोटा भागना एसटी बस स्टेन्ड पर उम्मेदवारोए चक्काजाम कर्यो हतो। तमाम जिल्लानी पोलिस ने त्यारबाद एलर्ट रहेवा माटे पण आदेश आपवामां आव्या हता। त्यारबाद पेपर लीक कांडमां पोलिस द्वारा 16 आरोपीओने पण झड़पी लेवामां आव्या छे। आ आखी घटनाना सीसीटीवी फूटेज पण सामे आव्या छे, जेमां देखाई रह्यु छे कि एटीएसनी टीमे रात्रे 2:14 आ लोकोनी अटकायत करी हती। તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતમાં અગાઉના વર્ષોમાં પણ વારંવાર પેપર ફૂટવાની ઘટના બની છે। છેલ્લા 9 વર્ષમાં 13 જેટલી સ્પર્ધાત્મક પરીક્ષાઓના પેપર ફૂટ્યા છે। ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ફેબ્રુઆરી મહિનામાં આટલા દિવસ બેંકો બંધ રહેશે। 28 દિવસના ફેબ્રુઆરી મહિનામાં 9 દિવસની રજાના કારણે બેંકો બંધ રહેશે। ફેબ્રુઆરી મહિનામાં 9 દિવસ બેંકો બંધ રહેશે। અમુક રજાઓ જે તે રાજ્ય પ્રમાણે હોવા છતાં પણ રજાનું પ્રમાણ વધુ રહેશે, જેથી ખાતાધારકોએ અત્યારથી જ બેન્કિંગ વ્યવહાર અંગે રજાનું લિસ્ટ જોઈ લેવું પડે તેમ છે। રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની વેબસાઇટ પર ફેબ્રુઆરી મહિનાની રજાનું લિસ્ટ મૂકવામાં આવ્યું છે। ફેબ્રુઆરી મહિનો 28 દિવસનો છે અને જેમાં 9 દિવસની બેન્કોમાં રજાઓ રહેશે। શનિ અને રવિની રજાને બાદ કરતાં મહાશિવરાત્રિ અને અન્ય મહત્ત્વની રજાઓ પણ આ મહિનામાં આવી રહી છે, જેને કારણે 9 જેટલા દિવસ બેંકો બંધ રહેશે। જેમાં વાત કરવામાં આવે તો 5 ફેબ્રુઆરીએ રવિવાર, 11 ફેબ્રુઆરીએ બીજો શનિવાર, 12 ફેબ્રુઆરીએ રવિવાર, 15 તારીખે હૈદરાબાદ અને તેલંગાણામાં રજા રહેશે, જ્યારે 18 તારીખે મહાશિવરાત્રિની બેંકોમાં રજા રહેશે, 29 તારીખે રવિવાર, 20 ફેબ્રુઆરીએ સ્ટેટ ડે, 25 ફેબ્રુઆરીએ ચોથો શનિવાર અને 26 ફેબ્રુઆરીએ રવિવાર રહેશે। આમ 28 દિવસના ફેબ્રુઆરી મહિનામાં 9 દિવસ રજાના કારણે બેંકો બંધ રહેશે। ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરી તો ખેડૂતોને દિવસે વીજળી આપવા માટે માંગ કરવામાં આવી રહી છે। કાતિલ ઠંડીમાં ખેડૂતોને બચાવવા રાતને બદલે દિવસે વીજળી આપવાની માંગણી કરવામાં આવી રહી છે। ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી કાતિલ ઠંડી પડી રહી છે, હજુ પણ કોલ્ડ વેવની આગાહી છે, ત્યારે ઠંડીમાં ખેડૂતોને દિવસે વીજળી આપવા માંગણી કરવામાં આવી રહી છે। ખેડૂતોને દિવસે વીજળી આપી કાતિલ ઠંડીથી બચાવવા માટેની આ માંગણી અંગે ગુજરાત કોંગ્રેસે રાજ્યના મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો છે। જો કે લાંબા સમયથી ગુજરાતના વિવિધ ખેડૂત આગેવાનો અને ખેડૂતના સંગઠનોએ પણ માંગણી કરી છે કે ખેડૂતોને રાતના બદલે દિવસે વીજળી આપવી જોઈએ। ખેડૂતો રાતે ખેતી માટે જાય ત્યારે હિંસક પ્રાણીઓના હુમલાનો પણ ભોગ બનતા આવ્યા છે, કેટલાકે જીવ પણ ગુમાવ્યા હોવાની ઘટનાઓ સામે આવી ચૂકી છે। અત્યારે કાતિલ ઠંડીમાં ખેડૂતોને બચાવવા જરૂરી છે।
ત્યારે રાજ્ય સરકારે દિવસે વીજળી આપવાનો નિર્ણય જલ્દી જાહેર કરવો જોઈએ। મહત્વનું છે કે ગુજરાતમાં ઠંડીથી બે ખેડૂતોના મોતની ઘટનાઓ પણ સામે આવી હતી। ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આઈઓસીએ ગુજરાતના 35 સીએનજી પંપ બંધ કર્યા છે। ઇન્ડિયન ઓઇલ કંપની દ્વારા ગુજરાતના 35 સીએનજી પંપ તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવ્યા છે। ફેડરેશનના મુજબ જે ડીલર્સના સીએનજી પંપ બંધ કરાયા છે તેમને અગાઉ કોઈ પણ નોટિસ અપાઈ નથી કે ના કોઈ પણ જાણ કરાય છે। આ પંપ પર મહિને 1 લાખ લીટરથી ઓછું વેચાણ થતું હોવાથી બંધ કરવામાં આવ્યા છે। ડીલર્સ ફેડરેશને કહ્યું કે જો સંતોષકારક જવાબ નહીં મળે તો ગુજરાતના તમામ સીએનજી પંપ અનિશ્ચિતકાળ માટે બંધ કરવામાં આવશે। ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરી તો બેંક હડતાળ સ્થગિત કરવામાં આવી છે। બેંકમાં હવે હડતાળ નહીં થાય। સોમ અને મંગળવારની બેંકોની હડતાળ સ્થગિત રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે। જો કે જુદી જુદી બેંકોના 5500થી પણ વધુ કર્મચારીઓ આ હડતાળમાં જોડાવાના હતા। દેશભરમાં બેંકો છેલ્લા 2 દિવસ એટલે કે શનિવાર અને રવિવાર રજા હોવાથી બંધ છે અને આગામી 2 દિવસ સોમવાર અને મંગળવારે બેંક હડતાળના પગલે બંધ રહેવાની હતી। જો કે સરકાર અને બેંક કર્મચારીઓ વચ્ચે સમાધાન થઈ જતાં બેંક હડતાળ મોકૂફ રાખવામાં આવી છે, જેના પગલે સોમવારથી બેંક રાબેતા મુજબ ખુલી જશે। પરિણામે લોકોને હાશખારો પણ અનુભવાયો છે। ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાકિસ્તાનમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં 1 ઝાટકે 35 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે। પાકિસ્તાન સરકારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 1 ઝાટકે 35 રૂપિયાનો લીટરે વધારો કર્યો છે। પાકિસ્તાનમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આ મોટો વધારો કરવામાં આવ્યો છે। ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારે લોકોની ફરિયાદોને લઈને મહત્વની જાહેરાત કરી છે। ગુજરાત સરકારે વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે। હવે મુખ્યમંત્રી કાર્યાલય દ્વારા એક વોટ્સએપ નંબર જાહેર કરવામાં આવ્યો છે, જેના માધ્યમથી નાગરિકો મુખ્યમંત્રી કાર્યાલયનો સંપર્ક કરી શકશે। આ વોટ્સએપ નંબર દ્વારા વિવિધ રજૂઆતો, અરજીઓ, ફરિયાદ સહિતની બાબતો મુખ્યમંત્રી કાર્યાલય સુધી પહોંચાડી શકાશે। મુખ્યમંત્રી કાર્યાલયના વોટ્સએપ નંબર પરથી ઓટો જનરેટેડ મેસેજ મળશે, જે વોટ્સએપ નંબર છે 70 30 93 03 44। આ નંબર જાહેર કરવામાં આવ્યો છે। જો કે મુખ્યમંત્રી કાર્યાલયમાં સંપર્ક, અરજી અને ફરિયાદ સહિતની બાબતો પર વોટ્સએપ નંબરનો ઉપયોગ કરી શકાશે અને કોઈ પણ ફરિયાદો છે એ સીધી જ મુખ્યમંત્રી સુધી પહોંચાડી શકાશે। જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે।